બધા મજામાં ને? આજે આપણે આપણા નવા પાઠની શરૂઆત તરફ જઈ રહ્યા છીએ. આપણો વિજ્ઞાનમાં પાઠ 6, જે આપણને હેડિંગમાં નામ દેખાય છે, આપણી આસપાસ થતા ફેરફારો. તો હવે તમને એવો વિચાર આવશે કે ટીચર, ફેરફારો એ તો આપણે શું હોય એમાં? તો એ પાઠની શરૂઆત કરતા પહેલાં આપણે થોડી એની પ્રાસ્તાવિકતા માહિતી સમજી લઈએ અને પછી આપણે આપણા પાઠની અંદર શરૂઆતમાં જઈએ છીએ. તો શું છે એ વિશે આપણે માહિતી લઈએ. હવે આપણી આસપાસ ઘણા બધા ફેરફારો થતા જોઈએ છીએ, જેમ કે ઝાડ ઉપરના પાન છે એ પવન દ્વારા, પવન એકદમ ફૂંકાતો હોય તો ચાલે રાખે છે, હલ્યા રાખે છે, અને જ્યારે પવન ન હોય તો શાંત પરિસ્થિતિમાં હોય છે. તો આ જે બધી વસ્તુઓ, આ ઘટનાઓ જે થાય છે એ શું છે? એક જાતનું એ તો ફેરફારો છે. તો સમજીએ આગળ શું કહેવા માંગે છે કે આ આપણી આસપાસ જે બધા ઘણા ફેરફારો થતા આપણે જોઈએ છીએ, આ ફેરફારો પૈકી કેટલાક આપમેળે થતા હોય છે તો કેટલાક માનવ દ્વારા પણ થતા હોય છે, કેટલાક ફેરફારોને પાછા એમાં ઉલટાવી શકાય તેવા હોય છે તો કેટલાક ફેરફારો ઉલટાવી ન શકાય તેવા હોય છે. તો હવે એ બંને વિશેનું આપણે ફેર સમજી લઈએ ને. શું કહેવા માંગે છે ઉલટાવી શકાય તેવા ફેરફાર અને ઉલટાવી ન શકાય તેવા ફેરફારમાં? તો સમજીએ એમાં. ઉલટાવી શકાય તેવા ફેરફાર એટલે જે ફેરફારને ઉલટાવી અને મૂળ પદાર્થમાં પાછો મેળવી શકાય તેવા પદાર્થને આપણે ઉલટાવી શકાય તેવા ફેરફાર કહે છે. તો એ જ રીતે ઉલટાવી ન શકાય તેવા ફેરફારમાં શું આવે? તો કહે છે કે જે ફેરફાર થયા બાદ જે આપણો મૂળ પદાર્થ હતો એ પાછો મેળવી શકાતો નથી, બરાબર, એ જે ફેરફાર થાય છે એને ઉલટાવી ન શકાય તેવા ફેરફાર કહેવાય છે. તો હવે આગળ એમાં એ પણ સમજાવે છે કે કેટલાક ફેરફારોમાં પદાર્થની ભૌતિક સ્થિતિ, કદ કે આકાર બદલાય છે, પરંતુ પદાર્થના રાસાયણિક ગુણધર્મો બદલાતા નથી. આવા ફેરફારોને ભૌતિક ફેરફાર કહે છે. પછી આગળ એમાં શું કહે છે? તો કહે છે કે કેટલાક ફેરફારોમાં પદાર્થના રાસાયણિક ગુણધર્મો બદલાય છે અને નવા ગુણધર્મોવાળો પદાર્થ બને છે. આવા ફેરફારોને રાસાયણિક પદાર્થો કહેવાય છે, રાસાયણિક ફેરફારો કહેવાય છે. ફેરફારોમાં જોવા મળતી સમાનતાના આધારે તેમાં એના જૂથ બનાવવામાં આવે છે. કોઈ એક ફેરફાર એક કરતાં વધુ જૂથમાં વર્ગીકૃત કરી શકાય. તો આ હતી આપણી પ્રસ્તાવના કે આ પાઠની અંદર આપણે કયા કયા ફેરફારોની માહિતી સમજવાની છે. તો આપણે આ પ્રસ્તાવના દ્વારા આપણે આપણા પાઠની શરૂઆત કરીએ છીએ. તો તમને સામે પેજ આપેલું છે, ચાલો સમજતા જઈએ. એમાં કલ્પના કરો કે જો તમને તમારી આસપાસ કોઈ પણ વસ્તુમાં ફેરફાર કરવા માટેની કોઈ જાદુઈ શક્તિ અચાનક પ્રાપ્ત થાય તો તે એક રસપ્રદ વાત નહીં હોય? એ કઈ વસ્તુઓ છે જેને તમે બદલવા માંગશો? વાસ્તવમાં આપણી પાસે કોઈ જાદુઈ શક્તિ નથી, છતાં પણ આપણી આજુબાજુ આવેલ કેટલીક વસ્તુઓને બદલી શકીએ છીએ, કદાચ ઘણી બધી વસ્તુઓને બદલી શકીએ છીએ. શું તમે એવી વસ્તુઓની યાદી બનાવી શકો છો જેને તમે કોઈ પણ જાદુઈ પ્રયોગ કર્યા વગર બદલી શકો છો? આપણી આજુબાજુ ઘણા બધા ફેરફાર પોતાની જાતે જ થતા રહેતા હોય છે. ખેતરમાં પાક છે એ સમયાંતરે બદલાતો રહે છે, પર્ણો છે એના રંગ બદલે છે અને સુકાઈને વનસ્પતિ પરથી ખરી પડે છે, પુષ્પો ખીલે છે અને કરમાય છે. શું કોઈ ફેરફાર આપણા શરીરમાં પણ થાય છે? તો કહે છે હા, આપણા શરીરમાં પણ અમુક ફેરફારો થાય છે. કયા કયા? તો એ આપણે જાતે જ અનુભવ કરીએ છીએ. જોઈએ એમાં આપણને શું કહેવા માંગે છે. તો કહે છે જો તમારા નખ વધે છે, તમારા વાળ વધે છે, તમે પોતે વધીને લાંબા થાઓ છો, આ બધું વધવાની સાથે તમારું વજન પણ વધે છે. શું તમને અગાઉ એવો અનુભવ થયો કે જે તમારી આજુબાજુ પ્રત્યેક સમયે ઘણા બધા ફેરફારો થતા રહે છે? શું કેટલાક ફેરફારોને એક સાથે જૂથમાં મૂકી શકાય?
આપણે વિવિધ પ્રકારના ફેરફારોને જૂથમાં કેવી રીતે મૂકી શકીએ છીએ, તેમાં કદાચ જો કોઈ સમાનતા મળે તો આપણે સહાયતા મળે, બરાબર. હવે આ આપણને આમાં સમજાવવા માંગે છે કે આપણી આસપાસ ઘણા બધી વસ્તુઓમાં આપણે ફેરફાર થતા જોવા મળે છે. તો હવે આપણને એમ કહે છે કે આપણને કોઈ એવી અચાનક શક્તિ પ્રાપ્ત થાય, જાદુઈ શક્તિ, કે જેનાથી આપણે બધું જ વસ્તુ આપણે કરી શકીએ, બરાબર. જાદુગર આપણે જોયું છે, જાદુના ખેલ, તો જાદુગર પાસે પોતે એક એવી શક્તિ રાખે છે કે તે ધારે એ વસ્તુ કરી શકે. તો આપણને એમ કહે છે કે આપણને અચાનક આપણી પાસે એ વસ્તુ પ્રાપ્ત થાય, તો એ શક્તિ આપણી પાસે આવે, તો આપણા માટે એક રસપ્રદ વાત થાય છે ને કે વાહ, આપણે જે ધારીએ એ આ શક્તિથી આપણે કરી શકીએ, ખરું ને. તો કહે છે કે કોઈ વસ્તુ આપણે બદલવા માંગીએ તો, તો હવે કહે છે કે વાસ્તવમાં આપણી પાસે કોઈ જાદુઈ શક્તિ નથી, છતાં પણ આપણી બાજુમાં આજુબાજુમાં આવેલી કેટલીક વસ્તુઓને આપણે બદલી શકીએ છીએ, કદાચ ઘણી બધી વસ્તુઓને પણ બદલી શકીએ છીએ. હવે આપણે એવી વસ્તુઓની યાદી બનાવવાની છે કે જેમાં આપણે જાદુઈ પ્રયોગ કર્યા વગર પણ એને આપણે બદલી શકીએ છીએ. તો કહે છે કે આપણી આજુબાજુ ઘણા બધા ફેરફાર આપણી જાતે જ થતા જોઈએ છીએ. કયા કયા? તો કહે છે કે ખેતરની અંદર જ્યારે પાક છે એ ઉગે છે, એ એના સમયાંતરે જ ઉગે છે. શું આપણે એની ઉપર જાદુઈ શક્તિ કરી દીધી કે ચાલો એક દિવસ બીજ વાવ્યું ને બીજે દિવસે પાક આપણને તૈયાર થઈ ગયો? નહીં, કારણ કે એ એના સમયાંતરે એ બીજ વાવશું, એ જમીનની અંદર દાટી દેશું, પછી જમીનની અંદરથી એ બીજ એ છોડ સ્વરૂપે બહાર નીકળશે. એ ધીમે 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 એને હવા, પાણી અને સૂર્યપ્રકાશની ગરમીથી એ ખૂબ મોટો થશે, એમાં પુષ્પ ખીલશે, એમાં ફળ આવશે, પછી અમુક વનસ્પતિઓ એના પર્ણો છે એના રંગ એ જાતે જ બદલે છે, ખરું ને. અમુક વનસ્પતિઓના પર્ણ કરમાઈ જાય છે તો એ નીચે ખરી જાય છે. આ જે વસ્તુ છે એ ક્યારે? તો કે છે એ જે વસ્તુઓ એ આપણે પ્રયોગ કર્યા વગર, આપણી પાસે જાદુઈ શક્તિ નથી છતાં પણ એ ફેરફાર એ જોવા મળે છે. એ જ રીતે હવે આપણને એ સમજાવે છે કે આપણા શરીરની અંદર પણ ફેરફાર થાય છે. કયા કયા? તો કે છે કે આપણા નખ વધતા રહે છે સમયાંતરે, આપણા વાળ વધતા રહે છે. પછી હવે તમે જુઓ, તમે જ્યારે જન્મ્યા ત્યારથી માંડીને તમે અત્યાર સુધીમાં તમારી હાઈટ, બરાબર, તમારું વજન, એ તમે ખૂબ લાંબા થયા, આ બધી વસ્તુઓમાં ફેરફાર થયો ને. શું હજી પણ તમે ઘોડિયામાં સૂતેલા બાળક છો? તો કે છે ના. તો આ જ વસ્તુ આપણા શરીર સાથે પણ થાય છે, આપણા શરીરમાં પણ ફેરફાર જોવા મળે છે. એ જ વસ્તુને આપણને અહીંયા સમજાવે છે કે હવે, તો કે છે કે અગાઉ આપણને અનુભવ થયો કે આપણી આજુબાજુ પ્રત્યેક સમયે ઘણા ફેરફારો, તો આપણી આજુબાજુમાં છે, આપણા શરીરની અંદર પણ ખુદ એવો ફેરફાર થતો જોવા મળે છે. તો આ બધી વસ્તુ આપણે જોઈ શકીએ છીએ કે આપણી આસપાસ થતો ફેરફાર છે. હવે કહે છે કે કેટલાક ફેરફારો છે એને આપણે શું ચોક્કસ જૂથમાં એકસાથે મૂકી શકીએ? નહીં. વિવિધ પ્રકારોના ફેરફારને આપણે જૂથમાં કેવી રીતે મૂકી શકીએ છીએ? ચાલો, એમાં પણ આપણને કોઈ સહાયતા મળી રહેશે. હવે આપણે મુદ્દો આપણો શરૂ થાય છે, તો કે છે શું બધા જ ફેરફારોને હંમેશા ઉલટાવી શકાય છે? હવે આપણે આગળ પ્રસ્તાવનામાં સમજી ગયા કે આમાં આપણે ઘણા બધા ફેરફારો થાય છે, કોઈ મનુષ્ય દ્વારા થતા ફેરફારો હોય, કોઈ કુદરતી રીતે થતા ફેરફારો હોય. તો એ ફેરફારોમાં આપણે એને જુદા પાડવાના છે. કયા? તો કહે છે કે ઉલટાવી શકાય તેવા ફેરફાર અને ઉલટાવી ન શકાય તેવા ફેરફાર, બરાબર. તો સમજીએ, આપણને એક પ્રવૃત્તિઓ થોડી આપણને સમજાવવા માંગે છે. એ પ્રવૃત્તિઓ દ્વારા આપણે એને સમજતા જઈએ છીએ. હવે પ્રવૃત્તિ એક તમને આપેલી છે, શું? તો કે છે એક ફુગ્ગો લો અને તેને ફૂલાવો. સાવધાની રાખો કે ફૂટી ન જાય. ફુગ્ગાનો આકાર તેમજ કદ બદલાઈ ગયો છે. આકૃતિ 6.1 તમે જુએ છો. હવે તેમાંથી હવા કાઢી નાખો. જો હવે તમને એ વસ્તુ સમજાવવા માંગે છે કે ફુગ્ગો જ્યારે તમારે ફૂલાવ્યા વગરનો એ કઈ પરિસ્થિતિમાં હોય, તો કે છે કે એનું કદ નાનું હોય, બરાબર, એનો આકાર પણ કેવો હોય, ન હોય. હવે જ્યારે તમે ફુગ્ગાની અંદર ફૂંક મારીને હવા ભરો છો,
ત્યારે જો તમને ચિત્રમાં દેખાય છે કે એનો આકાર અને એનો કદ એમાં બંનેમાં ફેરફાર થાય છે, બરાબર ને? હવે કહે છે કે ફુગામાં હવા ભરી લીધી, એને પાછી આપણે કાઢી નાખવાની છે. ઓકે, તો હવે એનો એ ફુગ્ગો એમનેમ નીકળી ગયો, હવા ભરી પાછી કાઢી નાખી, એનો એ ફુગ્ગાને આપણે શું કરશું? બીજી વાર ઉપયોગમાં લઈ શકશું? હા, એ ફુગ્ગો પાછી જે મૂળ પદાર્થ એટલે કે જે મૂળ પરિસ્થિતિમાં હતો એ જ પરિસ્થિતિમાં આપણને પાછો મળ્યો. તો આ પ્રવૃત્તિ આપણને સમજાવે છે કે ફરીથી પાછો એ ફુગ્ગાની અંદર મારે હવા ભરવી હશે તો હું એ ફરીથી ભરી શકીશ, એટલે કે મૂળ સ્થિતિમાં મને ફુગ્ગો પાછો મળી જાય છે. હવા ભરવાની અને હવા પાછી બહાર કાઢી લેવાની, તો એ મૂળ સ્થિતિમાં જે મને ફુગ્ગો મળ્યો, તો આ ફેરફાર આપણને કયો કહે છે? ઉલટાવી શકાય તેવો ફેરફાર. આપણે સમજીએ ને આગળ ઉલટાવી શકાય તેવા ફેરફારની વ્યાખ્યા, તો કહે છે કે પદાર્થ મૂળ પરિસ્થિતિમાં આપણને પાછો મળે તો એ આપણને શું થાય છે? ઉલટાવી શકાય તેવા ફેરફારમાં. તો આ પરિસ્થિતિ આપણને, આ ફેરફાર આપણને એ જ વસ્તુ સમજાવે છે. ચાલો હવે આપણે સમજીએ છીએ પ્રવૃત્તિ બે. તો કે છે, એક કાગળનો ટુકડો લો અને તેને આકૃતિ 6.2માં દર્શાવ્યા મુજબ વાળો. તેનાથી તમારા કાગળનો ટુકડો રમકડાના વિમાનમાં પરિવર્તિત થઈ જશે. તમને કેટલાક સમય સુધી તેને હવામાં ઉડાડવામાં મજા આવશે. જો તમે થાકી જાઓ તો તે કાગળને તમે સીધો કરી નાખો. હવે આપણને અહીંયા શું સમજાવે છે? તો કે આપણને પ્રવૃત્તિ બે, તો કહે છે કે એક સીધો કાગળ લેવાનો છે, એની અંદર આપણે એક ઓલું તમે જોતા યાદ આવે છે ને કે આમ ફૂર ઉડે એવું કાગળનું આપણે વિમાન બનાવીએ છીએ, નાના છોકરાઓ પછી રમતા હોય એને ઉડાડી ઉડાડીને, તો આપણે એ કાગળને વિમાન બનાવી દેવાનું છે ઘડી વાળીને, બરાબર? હવે એ વિમાન આપણે ઉડાડી ઉડાડીને મજા લઈ લીધી, એમાંથી આપણે થાકી ગયા, બરાબર? તો હવે આપણે એ કાગળને સીધો કરી નાખશું. એ ઘડી જે હતી, વિમાન બનાવવા માટેની જે ઘડી કરી હતી ને કાગળની, એને આપણે શું કરી નાખશું? સીધી કરી નાખશું, બરાબર? એ સીધી કરી નાખી. તો અહીંયા આ પ્રવૃત્તિ શું સમજાવે છે? કે કાગળ ફરીથી હું ઉપયોગમાં લઈ શકીશ? તો કે છે હા, ચોક્કસથી એ કાગળને ફરીથી હું ઉપયોગમાં વિમાન બનાવવા માટે અથવા તો કોઈ બીજી વસ્તુ કરવા માટે એનો ઉપયોગ કરી શકીશ. તો આ પાછી મને આ જ પ્રવૃત્તિ એ શું સમજાવે છે? તો કાગળ મને જે પરિસ્થિતિમાં હતો એ કાગળ મૂળ પરિસ્થિતિમાં પાછો જ મને મળે છે, કારણ કે જે ઘડી હતી એ ઘડીને આપણે કાઢી નાખી છે, બરાબર? તો એ મૂળ પરિસ્થિતિમાં પાછો મળે છે, એટલે મૂળ પદાર્થ એ મળે છે. તો હવે એ કાગળને હું ફરીથી ઉપયોગમાં લઈ શકીશ. તો અહીંયા આ વસ્તુ જે સમજાવવા માંગે છે એ કઈ છે? તો કે છે, આ પ્રવૃત્તિ પણ ઉલટાવી શકાય તેવા ફેરફારની પ્રવૃત્તિ મને સમજાવે છે, ખરું ને? ચાલો, એ તમને આકૃતિમાં દેખાય છે જે આપણે વાત કરી એ. તો કે છે કે એક કાગળ તમને હતો અને ફોલ્ટ કરી એની ઘડી કરી અને તમે આવું વિમાન બનાવ્યું છે. એ કાગળને ફરીથી એ ઘડી આપણે સંપૂર્ણપણે ખોલી નાખશું, એટલે પાછો જે ચોરસ કાગળ હતો એ જ પરિસ્થિતિમાં આપણને મળી જાય છે. તો બેટા, આ પણ આપણને પ્રવૃત્તિ ઉલટાવી શકાય તેવા ફેરફાર વિશેની પ્રવૃત્તિ અહીંયા આપણને સમજાવે છે. ચાલો બેટા, અહીંયા સુધી આપણે પાર્ટ 1 સમજીએ છીએ, બરાબર? પછી મળીએ છીએ આગળ આપણે પાર્ટ 2માં પ્રવૃત્તિ 3થી. ઓકે બેટા, ત્યાં સુધી આપણે અહીંયા આ પાર્ટ 1ને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ઓકે બેટા, બાય.